હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શ્રી ફૂડ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું શેર કરીશ તમારી સાથે આથેલા મરચાંની રેસીપી. મરચાંને સારી રીતે ધોઈ અને લૂછી લેવા. તેને 2 ભાગમાં કટ કરી લેશું. તમે એક કટ આપી અને તેવી રીતે પણ બનાવી શકો. મરચાંમાં બીજ રહેવા દેશું, તેનાથી મરચાંનું અથાણું ઓછું પડતું નથી. અહીં 150 ગ્રામ મરચાં લીધા છે. રાઈના કુરિયા એડ કરશું 30 ગ્રામ જેટલા. ટેબલ સ્પૂન નમક એડ કરશું. મિક્સ કરી લઈએ. 1 ટેબલ સ્પૂન કાચું તેલ એડ કરશું. અહીં મરી અને વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો. લીંબુના બીજ નીકાળી તેનો રસ એડ કરશું અને 1 લીંબુના નાના પીસીસ નાખશું. થોડા રાઈના કુરિયા નાખશું અને હળદર એડ કરશું. મિક્સ કરી લઈએ. બે થી 3 દિવસમાં મરચાંમાં પાણી થાય છે, તે પાણીને કાઢી નાખવું. દિવસમાં 2 વખત તેને હલાવી લેવું અને નિમક ઓછું લાગે તો તેમાં નાખી દેવું. કાચની બરણીમાં ભરી લેવું. આ અથાણું ફ્રીજમાં 2 મહિના સુધી સારું રહે છે. તો મારી આ રેસીપી તમને પસંદ પડી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.